નમસ્કાર, આજે હું કેસર શ્રીખંડની રેસીપી શેર કરીશ. તો દહીંનો મસ્કો લીધો છે, મલાઈ લીધી છે, પલાળેલું કેસર લીધું છે અને ખાંડ લીધી છે. હવે આપણે એક ચાયણી લઈશું, એમાં દહીંનો મસ્કો નાખીશું. દહીંને મેં 5 કલાક માટે કાપડમાં બાંધીને રાખ્યું હતું. હવે આપણે એમાં મલાઈ ઉમેરીશું. મલાઈ મેં ઘરની જ લીધી છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકાય છે, પણ આ રીતે બનાવશો તો આપણું શ્રીખંડ બહુ ટેસ્ટી બનશે. હવે આપણે મિક્સ કરી અને ચમચીને પ્રેસ આપતા જઈશું તો આપણું શ્રીખંડ બનીને રેડી થશે. સારી રીતે હલાવતા રહીશું એટલે શ્રીખંડ બનીને નીકળશે. તો આપણું શ્રીખંડ બની ગયું છે. હવે આપણે એમાં જે પલાળેલું કેસર છે એ એડ કરીશું. આની અંદર આપણે કોઈ પણ પ્રકારનો કલર ઉમેરવાનો નથી. મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ નાખીશું. પિસ્તા કટ કરીને લીધા છે, બદામ નાખીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે એને સિલ્વર ફોઇલથી કવર કરી અને ફ્રીજમાં મૂકીશું. શ્રીખંડ ઠંડુ થઈ ગયું છે તો મેં ફ્રીજમાંથી કાઢી લીધું. હવે આપણે એને સર્વ કરીશું. સર્વિંગ માટે બાઉલ લઈ લીધો છે. હવે આપણે એમાં શ્રીખંડ નાખીશું. હવે ફરીથી આપણે ડ્રાયફ્રૂટ નાખીશું. કેસરના તાંતણા નાખીશું તો સરસ મજાનું આપણું કેસર શ્રીખંડ રેડી થઈ ગયું છે. તો જરૂરથી તમે ટ્રાય કરશો. થેન્ક યુ.